નાખ્યું હમણે મારો રોયો જોકન શરમ વગરનો. ડોહા તું પીળા પાન જેવો થઈ ગયો છો અને પાછો મને કહે છે કે પોડું ફોડી નાખ્યું. એક તોલનું ગરાક થઈને બેઠું છો તું. હવે મોટા કર્યા ને એટલે ડોહાના ભોના પડજો બાપા. એટલે રગા તું સમજાઈ જજે આને. તા તું બંધ થઈ જાજે હો, તારો ઝીપડો જબર હેડે હમણે. તું બંધ થયા રગા, તું બંધ થયા ને હમણાં બે ભેગા હળગાઈ નાખીશ. અલ્યા કમા ભાઈ આ નાનો ઉઠીને મને મારવા આવે છે, પછી આમ થોડોક નાના મોટાનો કાંઈક હોય કે ને પછી આમ. અલા ભરતભાઈ આ વાહ તો શું કે છે કે ડોહાને હળગાઈ નાખીશ એમ સનો હળગાઈ રાખે. મેં કઈ બંગડીયું નથી પહેરી. આ પનોતી ને મારી સામેથી લઈ જાઓ ને કે હમણાં પાથરું જોયા છે હું થઈને પડીશું બાપા. આ રગામાં 4 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો છે ડોહા. તને ખબર છે કે થાઈલેન્ડમાં શું ભણીને આવ્યો છે? મને ખબર છે, આખો દેહ જાણે છે કે અહીંયા શું ભણવાનું હોય છે. હવે આ સંસ્કારી વસ્તી આંભળે છે એટલે મને ઘણું કેવરાવ છો ને, કહી દઉં પાછો તમને. વાહતા તું બંધ થઈ જાજે હો. આ તો વાડે મગજ સૂકવીને આવ્યો એટલે તું બસી જાય રહ્યો. લે તારાથી તો શેચા પાપડે ભાગે એમ નથી ને પાછો ધોકાની વાત કરે છે. એ હવે વટવાનું બંધ કરો બાપલિયા. કઈ પણ શોકમ મારો કઈ પણ વગવો છો બાપા. આમ બેક માણા હારા માણાની સલાહ સાંભળો તો સુખી થાશો. આમ વટીને મરી જાશો તો કોઈ બાપો ભાઈ હગો ને ખાય. એટલે કમા તું શાંતિ રાખ. હવે ડોહાબા તમે જપી જાજો હો. હવે શાંતિ રાખજો. એટલે વાહતા પૈસા હવે જપી જો તો સારું છે. વાહતા ભાઈ હવે જપી જાવ તો સારું છે. હારો ભરતભાઈ, આ તો તમારી શરમ ભરું છું ને કે આ રગાને ડોહાને તો ઊભા સીરી નાખું. મારો રગો આમ ને મારો રગો તેમ ને. અહીંયા થાઈલેન્ડમાં તો બોડી મસાજ કરાઈને આવ્યો છે. ડોહાને તો ખબર નથી આ વાતની. 4 કરોડ રૂપિયાના પાણી કર્યા બાપા. આ માગીને મારા પગના તળિયા કહાઈ ગયા છે. હવે તો ઘરના નળિયા વેસાવા બેઠો છે. તોય ડોહાને મારો રગો આમ ને મારો રગો તેમ ને. રગાને ઉપાડી લ્યો હવે. વાહતા એ રગા બટી હવે તું રહેવા છે. તું અહીંયા કઈ તીર નથી મારીને આવ્યો. મારા તો બે બગડ્યા બાપા. લો બા પાણી પીવો ટાટા પડો. લે બટે જો હવે બા વળતા નહીં હો, શાંતિ રાખજો. વાહતા તને કહું છું શાંતિ રાખજો. રગા વળતા નહીં, હવે શાંતિ રાખજો. મારે મોડું થાય છે, કામ છે, હું જઉં છું હવે. એ હારો બટે જાવળે જાજો હો. એ હવે કહી દઉં છું બાપા, હવે વળતા ને અને પેલા થઈને સમજીને કાંઈક ધંધો કરો બાપા. મારાથી હવે નથી જીવરાય એમ. જીવતો રહ્યો ને તો બેન કકરાઈશ ને કે મરજો બે ઊંધી ખાડીમાં જઈ. હે પ્રભુ.